વિદ્યાર્થી મિત્રો કેમ છો? આજે આપણે સમાન ઉચ્ચાર ધરાવતા શબ્દો મતલબ હોમોફોન્સનો અભ્યાસ કરીશું. તો હોમોફોન્સ એટલે જે શબ્દોના ઉચ્ચાર સમાન છે પરંતુ તેમના સ્પેલિંગ અને અર્થ જુદા જુદા છે તેવા શબ્દોને હોમોફોન્સ કહે છે. ઇંગ્લિશમાં વાત કરીએ તો homophones are words that sound the same but have different spellings and meanings. તો વિદ્યાર્થી મિત્રો આ હોમોફોન્સ તમે તૈયાર કરજો તો અંગ્રેજી લખવામાં અને બોલવામાં તમને જરાક પણ તકલીફ પડશે નહીં. તો આપણે શરૂ કરીએ. એડ એટલે જાહેરાત, ADD એડ એટલે ઉમેરવું. એર એર એટલે હવા, તો HEIR એર એટલે વારસદાર, અહીંયા H સાયલેન્ટ છે. ઓલરેડી ALREADY ઓલરેડી એટલે ત્યારનું. હવે ઓલ અને રેડી તો ALLREADY ઓલરેડી એટલે બધા તૈયાર. એડવાઇસ ADVICE એડવાઇસ એટલે સલાહ, માહિતી. હવે CEની જગ્યાએ એસી થઈ જાય તો ADVISE એડવાઇસ એટલે સલાહ આપવી, શિખામણ આપવી. એફેક્ટ AFFECT એફેક્ટ એટલે અસર કરવી, ને ચાહવું. તો એફેક્ટ EFFECT એફેક્ટ એટલે પરિણામ, અસર. એલાઉડ ALLOWED એલાઉડ એટલે પરવાનગી આપી, તો એલાઉડ ALOUD એલાઉડ એટલે મોટા અવાજે. એક્સેપ્ટ ACCEPT એક્સેપ્ટ એટલે સ્વીકારવું, તો EXCEPT એક્સેપ્ટ એટલે ના સિવાય. AND એન્ડ એટલે અને, તો END એન્ડ એટલે અંત. એબલ ABEL એબલ આદમ અને ઈવનો બીજા પુત્રનું નામ છે એબલ, તો ABLE એબલ એટલે સક્ષમ, લાયક. ATE એટલે ખાધું, ઈટનું ભૂતકાળ છે. EIGHT એટલે 8. એક્સીડ ACCEDE એક્સીડ એટલે માન્ય રાખવું, સામેલ થવું, તો EXCEED એક્સીડ એટલે ઓળંગવું, વધારે હોવું. એડિશન ADDITION એડિશન એટલે ઉમેરો, સરવાળો, તો EDITION એડિશન એટલે આવૃત્તિ, સંસ્કરણ. એક્સલ AXEL એક્સલ એટલે સ્કેટિંગમાં કૂદકો મારવો, તો AXLE એક્સલ એટલે ધરી, આંસ. એક્સિસ AXES એક્સિસ એટલે કુહાડી, તો AXIS એક્સિસ એટલે ધરી. એલ્ટર ALTER એલ્ટર એટલે યજ્ઞવેદી, યજ્ઞકુંડ, તો ALTER એલ્ટર એટલે બદલવું. બેલ BAIL બેલ એટલે જામીન, BALE બેલ એટલે ઘાસડી, અને BELL બેલ એટલે ઘંટડી. BEB એટલે હોવું, BEEB એટલે મધમાખી. BY એટલે વડે, દ્વારા, પ્રેપોઝિશન છે. BUY એટલે ખરીદવું, અને BYE એટલે આવજો. બ્રેડ BREAD બ્રેડ એટલે રોટલો, પાઉં. BRED બ્રેડ એટલે સંવર્ધન, ઉછેરવું. બર્થ BERTH બર્થ ટ્રેનમાં સુવાની જગ્યાને બર્થ કહે છે, તો BIRTH બર્થ એટલે જન્મ આપવો. બિન BIN બિન એટલે કચરા ટોપલી, પીપ. BEEN બિન એટલે રહી છે, BEB નું ભૂતકૃદંત છે.
BEAN બીન એટલે કઠોળ અથવા વટાણું. બેયર BEAR બેયર એટલે રીંછ. BARE બેયર એટલે ખુલ્લું, ઉજ્જડ. BEER બિયર એટલે જવનો દારૂ. તો BIER બિયર એટલે ઠાઠડી, નનામી. બ્લુ BLEW બ્લુ એટલે ફૂંક મારી. તો બ્લોનું ભૂતકાળ છે. BLUE બ્લુ એટલે વાદળી રંગ, ભૂરો રંગ. બાઇટ BYTE બાઇટ તો બાયનરી સંખ્યાનો સમૂહ છે. તો BIGHT બાઇટ એટલે વીંટો, ગાળો, દોરડાનો ફાંસો. અને BITE બાઇટ એટલે ડંખ, દાંતથી બચકું ભરવું. બ્લો BOW બો એટલે નમવું. BOUGH બો એટલે ઝાડની ડાળી. બ્રેક BREAK બ્રેક એટલે તોડવું. તો BRAKE બ્રેક એટલે ગતિરોધક. BALL બોલ એટલે દડો. BOWL બોલ એટલે વાટકો. BAD બેડ એટલે ખરાબ. BED બેડ એટલે પથારી. બેટર BETTER બેટર એટલે વધુ સારું, કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ છે. BETTOR બેટર એટલે શરત લગાવનાર. બ્રીચ BREACH બ્રીચ એટલે ભંગ કરવો, ઉલ્લંઘન કરવું. BREECH બ્રીચ એટલે ઉકાળો, નિતમ, કૂલો. BAA બા ઘેટા બકરાનો અવાજ બે બે કરે છે ને. અને BAH બા એટલે સંતૃષ્ટતા અને હરાવાનો ઉદ્ગાર છે. બીટ BEET બીટ એટલે કંદમૂળ, કંદ છે. BEAT બીટ એટલે હરાવ્યું, ધબકારો, પ્રહાર કરવો. કેશ CACHE કેશ એટલે ભંડારમાં ભરી રાખવું, ખોરાકને ભંડારમાં ભરી રાખવું. તો CASH કેશ એટલે રોકડ, વટાવવું. કેડી CADDIE કેડી ગોલ્ફ રમનારનો અનુચર છે. તો CADDY કેડી તો ચા રાખવાની નાની પેટી. સેલ CELL સેલ એટલે કોષ. SALE સેલ એટલે વેચાણ. SHALL સેલ એટલે હોઈશ, ભવિષ્યકાળનું સહાયક ક્રિયાપદ છે. SELL સેલ એટલે વેચવું. SHELL સેલ એટલે સંઘ, છીપલું. અને SAIL સેલ એટલે સડ, તરવું. કેન CAIN કેન આદમ અને ઈવનો સૌથી મોટા પુત્રનું નામ છે કેન. CANE કેન એટલે શેરડી, વાંસ, લાકડી. અને CAN કેન એટલે શકવું, સહાયક ક્રિયાપદ છે. સિરિયલ CEREAL સિરિયલ એટલે અનાજ. SERIAL સિરિયલ એટલે શ્રેણી, ટીવીમાં જે શ્રેણી આવે છે ને તે. કોર્સ COURSE કોર્સ એટલે અભ્યાસક્રમ. COARSE કોર્સ એટલે બરછટ, સર્વસાધારણ. કાઉન્સિલ COUNCIL કાઉન્સિલ એટલે પરિષદ, મંડળી. COUNSEL કાઉન્સિલ એટલે સલાહ, મસલત. ચેક CHEQUE ચેક એટલે બેંકનો ચેક. અને CHE સિક્કે ચેક એટલે તપાસવું. ચીલી CHILE ચીલી એટલે બાળક. સાઉથ અમેરિકામાં ચીલીને બાળક કહે છે. CHILLY ચીલી એટલે ઠંડુગાર, ઉદાસીન, મરચા. અને CHILI ચીલી એટલે મરચાની ભૂકી અથવા તો સૂકું મરચું. કોરલ CORAL કોરલ એટલે પરવાળું, પ્રવાસ. અને CHORAL કોરલ એટલે ગાયક સાથે સમૂહમાં ગાનાર. કોસ્ટ COST કોસ્ટ એટલે કિંમત. COAST કોસ્ટ એટલે દરિયાકાંઠો. કોડ CORD કોડ એટલે દોરી, દોરડું.
તો CORED કોડ એટલે ઘર કાઢેલું, ફળના બીજ અને વચ્ચેનો ભાગ કાઢેલું હોય એને ઘર કાઢેલું કહેવાય, કોડ કહેવાય. કઝિન COUSIN કઝિન એટલે પિતરાઈ ભાઈ બેન, અને COZEN કઝિન એટલે ફસાવવું ઠગવું. ક્લાઇમ્બ CLIMB ક્લાઇમ્બ એટલે ચડવું, અહીંયા બી સાયલેન્ટ છે. CLIME ક્લાઇમ્બ એટલે આબોહવા, મુલક, વિસ્તાર. ચીપ CHIP ચીપ એટલે કરચ, નાનો ટુકડો. CHEAP ચીપ એટલે સસ્તું, અને CHEEP ચીપ પક્ષીના બચ્ચાનો ચીચી અવાજ. કર્નલ COLONEL કર્નલ એટલે લશ્કરી અફસર. KERNEL કર્નલ એટલે ગર્ભ, માવો, હાર્દ. સીલિંગ CEILING સીલિંગ એટલે છત, ટોચ, અને SEALING સીલિંગ એટલે મોર લગાવવી, મુદ્રાંકન. ચૂઝ CHEWS ચૂઝ એટલે ચાવવું. CHOOSE ચૂઝ એટલે પસંદ કરવું. કુલી COOLIE કુલી એટલે મજૂર, કુલી. COULEE કુલી એટલે લાવાનો પ્રવાહ. કોઈ COY કોઈ એટલે સંકોચ, શરમાળ, અને KOI કોઈ એટલે સામાન્ય ઘરેણાં. કોલ COAL કોલ એટલે કોલસો. COLE કોલ એટલે એક પ્રકારની કોબી શાકભાજી, અને CALL કોલ એટલે બોલાવવું. ડિયર DEER ડિયર એટલે હરણ. DEAR ડિયર એટલે પ્રિય, વહાલું. ડેઝર્ટ DESERT ડેઝર્ટ એટલે રણ, ઉજ્જડ, ત્યજી દેવું. અને DESSERT ડેઝર્ટ એટલે મીઠાઈ, ભોજન બાદનું મિષ્ઠાન, મુખવાસ. આપણે હોટલમાં જમવા જઈએ તો સૂપ ટુ ડેઝર્ટ કહીએ છીએ ને, એ ડેઝર્ટ. ડાઈ DIE ડાઈ એટલે મરવું, મૃત્યુ પામવું. તો DYE ડાઈ એટલે રંગ કરવો. ડઝ DOSE ડઝ એટલે હરણી, અને DOES ડઝ સાદા વર્તમાન કાળનું ત્રીજા પુરુષ એક વચનનું સહાયક ક્રિયાપદ છે. DIP ડીપ એટલે ડૂબાડવું, જબોળવું. DEEP ડીપ એટલે ઊંડું. DAYS ડેઝ એટલે દિવસો. DAZE ડેઝ એટલે સ્તબ્ધ, વિચાર શૂન્યતા, મૂંઝવણમાં મૂકવું. DAM ડેમ એટલે બંધ, પાળ. DAMN ડેમ એટલે ધિક્કાર, શ્રાપ દેવો, ધુત્કારી કાઢવું, અહીંયા N સાયલેન્ટ છે. EYEI એટલે આંખ, તો I એટલે ફેઇન્ટ FAINT ફેન્ટ એટલે ચક્કર, મૂર્છિત થવું, નિસ્તેજ, ઝાંખું. તો FEINT ફેન્ટ એટલે અસ્પષ્ટ, ખોટો દેખાવ. ફ્લોર FLOOR ફ્લોર એટલે ભોંયતળિયું, માળ. FLOUR ફ્લોર એટલે ફ્લોર. ફાઉલ FOUL ફાઉલ એટલે ગંદુ, ધૃણાજનક, મેલું. તો FOWL ફાઉલ એટલે મરઘો, બતક. ફેર FAIR ફેર એટલે મેળો, યોગ્ય, ગોરું. તો FARE ફેર એટલે ભાડું. ફિલ FILL ફિલ એટલે ભરવું, તો FEEL ફીલ એટલે અનુભવવું. ફેટ FATE ફેટ એટલે ભાગ્ય, નસીબ. તો FETE ફેટ એટલે અસ્થિભંગ, ઉત્સવ, સન્માનવું. FAT ફેટ એટલે ચરબી, જાડું, માસલ. ફેલ FAIL ફેલ એટલે નપાસ, નિષ્ફળ જવું. FELL ફેલ એટલે પડ્યો, ફોલનું ભૂતકાળ છે. ફોન FAUN ફોન એટલે પ્રાણી. FAWN ફોન એટલે હરણનું બચ્ચું, ખુશામતખોર,
લાડ, પૂંછડી પટપટાવવી. ફોન, PHONE, ફોન એટલે ટેલિફોન. ફિટ, FEET, ફિટ એટલે પગ. FIT, ફિટ એટલે યોગ્ય, બંધ બેસતું, લાયક. FEAT, ફિટ એટલે પરાક્રમ, વીરતાનું કાર્ય. ફેઝ, FAZE, ફેઝ એટલે ચક્રાવો. PHASE, ફેઝ એટલે તબક્કો, પાસું. ફોર્ટ, FORT, ફોર્ટ એટલે કિલ્લો, ગઢ. FORTE, ફોર્ટ એટલે વ્યક્તિની ખાસ વિશેષતા. ફેરી, FAIRY, ફેરી એટલે પરી. તો FERRY, ફેરી એટલે ઘાટ, આરો. ફ્લ્યુ, FLU, ફ્લ્યુ એટલે તાવ. તો FLEW, ફ્લ્યુ એટલે ઉડ્યું. FLY, ફ્લાયનું ભૂતકાળ છે. ફ્લેશ, FLESH, ફ્લેશ એટલે માંસ. FLASH, ફ્લેશ એટલે ચમકારો. ફોર, FOUR, ફોર એટલે ચાર. FOR, ફોર એટલે માટે. અને FORE, ફોર એટલે આગળ. ફ્લી, FLEA, ફ્લી એટલે ચાંચડ. FLEE, ફ્લી એટલે ભાગી જવું, પલાયન થવું. ફ્લાયર, FLYER, ફ્લાયર એટલે ફેશનેબલ કપડાં. FLIER, ફ્લાયર એટલે ઉડનાર. ગ્રેટ, GREAT, ગ્રેટ એટલે મહાન. GRATE, ગ્રેટ એટલે છીણવું. ગોફર, GOFER, ગોફર એટલે કામ માટે દોડધામ કરતી વ્યક્તિ. GOPHER, ગોફર એટલે ઉત્તર અમેરિકાની ઉંદર જેવી ખિસકોલીને ગોફર કહે છે. ગ્રામ, GRAM, ગ્રામ વજનનો એકમ છે અને ગ્રામ એટલે ચણા. તો GRAHAM, ગ્રામ એટલે ઘઉંના લોટમાંથી બનાવેલી બ્રેડ. ગોડ, GORED, ગોડ એટલે કંટાળી ગયેલું. GOURD, ગોડ એટલે દૂધી. ગેટ, GATE, ગેટ એટલે દરવાજો. અને GAIT, ગેટ એટલે ઘોડાનું પગલું. હેર, HARE, હેર એટલે સસલું. HAIR, હેર એટલે વાળ. હર્ટ્ઝ, HERTZ, હર્ટ્ઝ આવર્તનો SI એકમ છે. HURTZ, હર્ટ્ઝ એટલે ઈજા કરવી. હિલ, HEEL, હિલ એટલે પગની એડી. HEAL, હિલ એટલે મટાડવું, સાજા કરવું. HILL, હિલ એટલે ટેકરી. હ્યુ, HEW, હ્યુ એટલે ફાડવું, ચીરવું. HEWE, હ્યુ એટલે સાંભળવું, ઘરનો નોકર. હિયર, HERE, હિયર એટલે અહીં. HEAR, હિયર એટલે સાંભળવું. હોઝ, HOES, હોઝ એટલે પાવડો. HOSE, હોઝ એટલે નળી, પાઇપ, પગના મોજા. હર્ડ, HERD, હર્ડ એટલે જનાવરોનું ટોળું. HEARD, હર્ડ એટલે સાંભળ્યું, ટુ હિયરનું ભૂતકાળ છે. હોલ, HOLE, હોલ એટલે કાણું, દર. HALL, હોલ એટલે સભાખંડ. WHOLE, હોલ એટલે સમગ્ર, બધું જ. HAUL, હોલ એટલે ખેંચવું, ઘસડવું, અંતર. હોર્સ, HORSE, હોર્સ એટલે ઘોડો. HOARSE, હોર્સ એટલે કર્કશ અવાજ, ખોખરો અવાજ. હાયર, HIRE, હાયર એટલે ભાડે લેવું, ભાડે રાખવું. HIGHER, હાયર એટલે ઊંચું, વધારે. ઇટ્સ, ITS, ઇટ્સ એટલે તેનું, વસ્તુની માલિકી દર્શાવે છે. IT'S, ઇટ્સ, ઇટ ઇઝ એટલે તે છે, ઇટ ઇઝનું ટૂંકું રૂપ છે. ઇનસાઇટ, INSIGHT, ઇનસાઇટ એટલે શૂઝ, જાણકારી. અને INCITE, ઇનસાઇટ એટલે ઉશ્કેરવું, ઉત્તેજિત કરવું.
વન ONE વન એટલે એક, અને WON વોન એટલે જીત્યો. વિનનું ભૂતકાળ અને ભૂતપૂર્વનું રૂપ છે. ઇન INN ઇન એટલે ધર્મશાળા, તો IN ઇન એટલે ની અંદર પ્રેપોઝિશન છે. અવર HOUR અવર એટલે કલાક, H સાયલેન્ટ છે. OUR અવર એટલે અમારું. ઝેલ GEL ઝેલ એટલે અર્ધ પ્રવાહી ક્રીમ, તો ZAIL ઝેલ એટલે કેદખાનું. જામ JAM જામ એટલે મુરબ્બો, JAMB જામ બારી બારણાની ચોકઠાની પાંખ, અહીંયા B સાયલેન્ટ છે. નોટ KNOT નોટ એટલે ગાંઠ, અહીં K સાયલેન્ટ છે. NOT નોટ એટલે નથી, ના. NOTE નોટ એટલે નોંધવું, ચિઠ્ઠી. અને NOUGHT નોટ એટલે કહી નહીં, અવગણવું, અહીંયા UGH સાયલેન્ટ છે. નો KNOW નો એટલે જાણવું, અહીંયા K સાયલેન્ટ છે. અને NO નો એટલે ના. નીટ NEAT નીટ એટલે સુઘડ, સ્વચ્છ KNIT નીટ એટલે ગૂંથવું, અહીંયા K સાયલેન્ટ છે. લિસ્ટ LIST લિસ્ટ એટલે યાદી, તો LEAST લિસ્ટ એટલે ઓછામાં ઓછું. લેસન LESSON લેસન એટલે પાઠ, તો LESSEN લેસન એટલે ઓછું કરવું. જીન JEAN જીન એટલે મિલનું કાપડ, GENE જીન એટલે જનીન. લાઇટ LIGHT લાઇટ એટલે પ્રકાશ, તો LITE લાઇટ એટલે હળવું, ઓછું. લેડ LAD લેડ એટલે છોકરો, LADE લેડ એટલે ભાર, બોજ. અને LAID લેડ એટલે મૂક્યું, નાખ્યું. લેન LAIN લેન એટલે સૂવું, જુઠ્ઠું બોલવું. LANE લેન એટલે ગલી, શેરી. લો LOW લો એટલે નીચા, અલ્પ, થોડું. અને LOW લો એટલે કાયદો, નિયમ, કાનૂન. લીક LEAK લીક એટલે ગળવું, ટપકવું. LEEK લીક એટલે ડુંગળી જેવી એક શાકભાજીનું નામ છે. લોન LOAN લોન એટલે ઉછીનું આપવું. LONE લોન એટલે એકલો, નિર્જન. લીન LEAN લીન એટલે દુર્બળ, પાતળો. તો LIEN લીન એટલે પૂર્વાધિકાર, ધિરાણાધિકાર. લી LEE લી એટલે ઉલટી બાજુ, સામેની બાજુ. LEA લી તો ઘાસવાળી જમીનનો ખુલ્લો વિસ્તાર. લાયર LIAR લાયર એટલે જુઠ્ઠો, LIER લાયર એટલે ખોટું. લેક LACK લેક એટલે અભાવ, ખામી, ત્રુટિ. LAKE લેક એટલે તળાવ, અને LAC લેક એટલે લાખ. મેન MAN મેન એટલે માણસ, પુરુષ. MAIN મેન એટલે મુખ્ય, અને MANE મેન એટલે કેસવાળી, સિંહની કેસવાળી. મૌન MOAN મૌન એટલે વિલાપ કરવો, MOWN મૌન એટલે ઘાસ કાપવું. મેલ MALE મેલ એટલે નર, પુરુષ. MAIL મેલ એટલે ટપાલ, ઝડપ. મૂઝ MOOSE મૂઝ એક જાતનું હરણ છે. MOUSSE મૂઝ એટલે ચોકલેટની મીઠાઈ. મસ્ટર્ડ MUSTARD મસ્ટર્ડ એટલે સરસવ, રાઈનો દાણો. MUSTERED મસ્ટર્ડ એટલે ભેગા કરવા. મિક્સર MIXER મિક્સર એટલે મિક્સ કરનાર સાધન. MIXTURE મિક્સર એટલે મિશ્રણ. મેજર MAJOR મેજર એટલે મુખ્ય. MEASURE મેજર એટલે માપવું, માપ. મોર્ન MORN મોર્ન એટલે સવાર. MOURN મોર્ન એટલે શોક કરવો, વિલાપ કરવો. મોમેન્ટ
MOMENT મોમેન્ટ એટલે ક્ષણ, તો MOVEMENT મોમેન્ટ એટલે હલચલ, ચળવળ. મેડ MAID મેડ એટલે કુમારિકા, કામવાળી. MADE મેડ એટલે બનાવ્યું. MAKE મેકનું ભૂતકાળ અને ભૂતકૃદનનું રૂપ છે. મીટ MEET મીટ એટલે વળવું. MEAT મીટ એટલે માંસ, મટન. અને METE મીટ એટલે માપી આપવું. મેઝ MAZE મેઝ એટલે માર્ગ, રસ્તા. MAIZE મેઝ એટલે મકાઈ. મેરી MARY મેરી એટલે માતા મેરી કૃષ્ણની દેવી છે. MARRY મેરી એટલે લગ્ન કરવા, પરણવું. MERRY મેરી એટલે આનંદી, પ્રસન્ન. નન NUN નન એટલે સાધ્વી. NONE નન એટલે કોઈ પણ નહીં. નોઝ NOSE નોઝ એટલે નાક. કે NOWS નોઝ એટલે જાણે છે, અહીં કે સાયલેન્ટ છે. નેવલ NAVAL નેવલ એટલે નૌકાદળ, દરિયાઈ. NAVEL નેવલ એટલે નાભી, દૂટી. રેડ RED રેડ એટલે લાલ રંગ. READ રેડ એટલે વાંચ્યું. રીડનું ભૂતકાળ અને ભૂતકૃદનનું રૂપ છે. રીડ READ રીડ એટલે વાંચવું. REED રીડ એટલે આપણે સુશીર વાદ્ય અને રાંડું, પાણીમાં ઉગતી એક વનસ્પતિ છે. રીક REEK રીક એટલે ધુમાડો, દુર્ગંધ, વરાળ. અને WREAK રીક એટલે ની પર વેર લેવું, ગુસ્સો કરવો. રેટ RAT રેટ એટલે ઉંદર. RATE રેટ એટલે ભાવ, દર. રોડ ROAD રોડ એટલે રસ્તો, માર્ગ. RODE રોડ એટલે સવારી કરવી, રાઈડનું ભૂતકાળ છે. રોલ ROLE રોલ નાટક કે ફિલ્મમાં ભૂમિકા. ROLL રોલ એટલે કાગળનો વીંટો. રીચ RICH રીચ એટલે ધનવાન. REACH રીચ એટલે પહોંચવું. રિંગ RING રિંગ એટલે વીંટી, વગાડવું. WRING રિંગ એટલે નીચોવવું, રડવું, રીબાવવું. રાઈટ RIGHT રાઈટ એટલે સાચું, જમણું. હક RITE રાઈટ એટલે વિધિ, ક્રિયાકાંડ. અને WRITE રાઈટ એટલે લખવું. રૂટ ROOT રૂટ એટલે મૂળ, પાયો, ઉત્પત્તિ સ્થાન. ROUTE રૂટ એટલે માર્ગ. રોઝ ROSE રોઝ એટલે ગુલાબ. ROWS રોઝ એટલે હલેસા મારવા, પંક્તિઓ અને લાઈન. RUDE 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 એટલે અસંસ્કારી, ઉદ્યત, અનાડી. તો RUED RUDE એટલે કડક. રેઇઝ RAYS રેઇઝ એટલે કિરણો. RAISE રેજ એટલે વધારો, ઊભું કરવું, પેદા કરવું. રેઇન RAIN રેઇન એટલે વરસાદ. તો REIN રેઇન એટલે લગામ, રાજ્ય કરવું, કાબૂમાં રાખવું. અને REIGN રેઇન એટલે શાસન, રાજ્ય, વર્ચસ્વ. રેચ RETCH રેચ એટલે મોડ આવવી, ફરી વળવું. અને WRETCH રેડ એટલે નસીબ. રીલ REEL રીલ એટલે વીટવું, લથડિયા ખાવા. REAL રીલ એટલે વાસ્તવિક, ખરેખર. ર્યુમર RUMOR ર્યુમર એટલે અફવા. ROOMER ર્યુમર એટલે રૂમસાથી. PEAP એટલે વટાણા. અને PEEP એટલે પેશાબ કરવો, મૂત્ર. PAL PAL એટલે ફિક્કું, નિસ્તેજ. અને PAIL PAL એટલે ડોલ. પ્રે PRAY પ્રે એટલે પ્રાર્થના કરવી. તો PREY પ્રે એટલે શિકાર કરવો. પોઝ PAWS પોઝ એટલે પ્રાણીનો પંજો.
PAUSE પોઝ એટલે થોભવું, અટકવું. પોલ POLL પોલ એટલે મત ગણતરી, મત સંખ્યા. અને POLE પોલ એટલે ધ્રુવ, થાંભલો, વાંસ. પેર PARE પેર એટલે છોલવું, ધાર કાઢવી. તો PAIR પેર એટલે જોડી, દંપતી, યુગ્મ. પુલ PULL પુલ એટલે ખેંચવું. તો POOL પુલ એટલે ખાબોચિયું. પેરિસ PERISH પેરિસ એટલે નાશ પામવું, સડી જવું. તો PARISH પેરિસ એટલે પરગણવું. અને PARIS પેરિસ તો ફ્રાન્સની રાજધાની. પાઈ PIE પાઈ એટલે ભજીયું અથવા તો 1/12. અને પાઈ તો 22/7 અથવા 3.14. પિલ PEAL પીલ એટલે ઘંટનાદ. અને PEEL પીલ એટલે છોલવું, છાલ ઉતારવી. પીસ PIECE પીસ એટલે ટુકડો, PEACE પીસ એટલે શાંતિ. પ્રિન્સિપલ PRINCIPLE પ્રિન્સિપલ એટલે સિદ્ધાંત, મુખ્ય. અને PRINCIPAL પ્રિન્સિપલ એટલે આચાર્ય. પીક PEAK પીક એટલે ટોચ, શિખર, સર્વોચ્ચ બિંદુ. PEEK પીક એટલે ડોકિયું કરવું. PIQUE પીક એટલે રોષ, મન દુઃખ, ઇન્તેજારી વધારવી. અને PICK પીક એટલે ચૂંટવું, ચીપિયો, કોદાળી, ત્રિકમ. SEEC એટલે જોવું. SEAC એટલે સમુદ્ર, મહાસાગર. અને SHC એટલે તેણી, સ્ત્રી માટેનું સર્વનામ છે. સીટ SEAT સીટ એટલે બેઠક. SIT સીટ એટલે બેસવું. અને SHEET સીટ એટલે ચાદર. સ્લીપ SLEEP સ્લીપ એટલે ઊંઘવું. SLIP સ્લીપ એટલે લપસવું, કાપલી, ચિઠ્ઠી. સીન SEEN સીન એટલે જોયેલું. SEEC નું ભૂતકૃદંત છે. અને SCENE સીન એટલે દ્રશ્ય. સ્ટીલ STILL સ્ટીલ એટલે હજી સુધી. STEAL સ્ટીલ એટલે ચોરી કરવી. અને STEEL સ્ટીલ એટલે પોલાદ. સ્ટેયર STAIR સ્ટેર એટલે સીડી, નિસરણી, દાદર. અને STARE સ્ટેયર એટલે તાકીને જોવું. શો SO એટલે તેથી. SHOW શો એટલે બતાવવું. SAW એટલે જોયું, કરવત, સીનું ભૂતકાળ છે. SOW શો એટલે વાવવું. સન SON સન એટલે પુત્ર. SUN સન એટલે સૂર્ય. સમ SUM સમ એટલે દાખલો. SOME સમ એટલે થોડું. સેલ્ફ SELF સેલ્ફ એટલે જાતે, પોતે. SHELF સેલ્ફ એટલે છાજલી. શોપ SHOP શોપ એટલે દુકાન. SOAP શોપ એટલે સાબુ. સિમ SEEM સીમ એટલે લાગવું, ભાસવું, દેખાવું. SEAM સીમ એટલે સાંધો. અને SIM સીમ એટલે વિમાનની વિડીયો ગેમ. સમરી SUMMARY સમરી એટલે સારાંશ, સંક્ષિપ્ત. SUMMERY સમરી એટલે ઉનાળુ. સાઇટ SITE સાઇટ એટલે સ્થળ, જગ્યા. CITE સાઇટ એટલે ટાંકવું, ખેંચતાણ કરવું. SIGST સાઇટ એટલે દ્રષ્ટિ, નજર અને દ્રશ્ય. સીડ SEED સીડ એટલે બીજ. CEDE સીડ એટલે સોંપવું, છોડી દેવું. સિક SICK સિક એટલે બીમાર, માદું. અને SIC સીક એટલે આ પ્રમાણે. શેક
SAKE શેક એટલે ને ખાતર, ના હિતમાં. SHAKE શેક એટલે હલાવવું, હથિયાર ઉગામવું. SHA સિક્કે શેક એટલે જેમ તેમ બાંધેલું ઝૂંપડું. અને SA સિક્કે શેક એટલે કોથળો, લૂંટફાટ, કંતાણ. ટેલ TAIL ટેલ એટલે પૂંછડી, TELL ટેલ એટલે કહેવું અને TALE ટેલ એટલે વાર્તા. ધૈર્ય THEIRS ધૈર્ય એટલે તેઓનું અને THERE ધૈર્ય એટલે there is નું ટૂંકું રૂપ છે. ટર્ન TURN ટર્ન એટલે વારો, ફેરો અને TERN ટર્ન એટલે દરિયાઈ પક્ષી. ધેર THERE ધેર એટલે ત્યાં, THEIR ધેર એટલે તેઓનું. TO2 એટલે ના તરફ પ્રેપોઝિશન છે. TOO2 પણ વધારામાં ભાર દર્શાવવા માટે વપરાય છે અને TWO2 એટલે બે. ટાયર TIRE ટાયર એટલે થાકવું, કંટાળવું. TYRE ટાયર એટલે પૈડું. થ્રો THROW થ્રો એટલે ફેંકેલું અને THRONE થ્રો એટલે સિંહાસન. યુઝ યુઝ એટલે ઉપયોગ કરવો, વાપરવું. તો YEWS યુઝ ચેરી વૃક્ષનું નામ છે. અર્ન URN અર્ન એટલે વલણ, નળવાળું વાસણ. તો EARN અર્ન એટલે કમાવવું. વેઇન VANE વેઇન એટલે અવળું, પવનની દિશા બતાવનારું યંત્ર. VEIN વેઇન એટલે મન, શિરા, મનોવૃત્તિ. અને VAIN વેઇન એટલે વ્યર્થ, નિરર્થક, દંભી. વેરી VARY વેરી એટલે ફેરફાર કરવો, જુદા પાડવું. અને VERY વેરી એટલે ખૂબ, ઘણું, અતિશય. વાઇસ VICE વાઇસ એટલે ઉપ એટલે ઉપપ્રમુખ કહીએ છીએ ને આપણે, તો એને જે પ્રમુખને ઉપ લાગે એ ઉપ. વ્યસન, દૂષણ. તો VISE વાઇસ એટલે ધાતુનું એક હથિયાર. યોર YOUR યોર એટલે તમારું, YOURE યોર એટલે તું છે, તમે છો. UR નું ટૂંકું રૂપ છે. વન્ડર WANDER વન્ડર એટલે રખડવું, ભટકવું. WONDER વન્ડર એટલે આશ્ચર્ય. વેઇટ WEIGHT વેઇટ એટલે વજન અને WAIT વેઇટ એટલે રાહ જોવી. વીક WEEK વીક એટલે અઠવાડિયું. WEAK વીક એટલે નબળું અને WICK વીક એટલે ડિબેટ. વેર WHERE વેર એટલે ક્યાં. WERE વેર એટલે હતો, ટુ બીનું રૂપ છે ભૂતકાળનું. WEAR વેર એટલે પહેરવું અને WARE વેર એટલે વેચાણ માટેની વસ્તુ. વે WAY વે એટલે માર્ગ, રસ્તો. અને WEIGH વે એટલે વજન કરવું. વેધર WETHER વેધર એટલે ખસી કરેલો ઘેટો અને WHETHER વેધર એટલે કે નહીં, વેધર એટલે કે નહીં. WEATHER વેધર એટલે વાતાવરણ, આબોહવા. વેસ્ટ WASTE વેસ્ટ એટલે કચરો અને WAIST વેસ્ટ એટલે કમર. વંશ ONCE વંશ એટલે એકવાર, ONES વંશ એટલે પોતાનું. વેટ WET વેટ એટલે ભીનું, પલાળવું. WHET વેટ એટલે ઘસવું, ની ધાર કાઢવી. અને VET વેટ એટલે પશુ વૈદ્ય, ચીણવટથી તપાસવું. વિચ WHICH વિચ એટલે કયું, કઈ, કયો, કયા. અને WITCH વિચ એટલે ડાકણ. હુઝ WHO
એપોસ્ટ્રોફી એસ, હુઝ એટલે કોણ છે, હુ ઇઝનું ટૂંકું રૂપ છે, WHOSE હુઝ એટલે કોનું, કોના, કોની, કોનો, માલિકી દર્શાવવા માટે વપરાય છે. WEV એટલે અમે, WEEV એટલે ઝીણું, નાનું. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દભેદ હોમોફોન્સ અહીંયા પૂર્ણ થાય છે. આ સ્પેલિંગો સતત સાંભળવાથી તમને યાદ રહી જશે, જેનાથી આપણે અંગ્રેજી બોલવામાં, સમજવામાં અને લખવામાં વધારે સરળતા રહેશે. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ માય વિડીયો, સબસ્ક્રાઇબિંગ માય ચેનલ and sharing the video. Have a blessed day. Om Namah Shivaya.